નમસ્કાર મિત્રો, ઇલા જયસ્વાસ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું એકદમ ટેસ્ટી સેન્ડવિચ બનાવવાની રેસીપી। તો ચાલો સેન્ડવિચ બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં મેં અહીં લીધી છે 6 નંગ બ્રેડ। તમે બ્રાઉન બ્રેડ પણ લઈ શકો છો। પછી 3 મીડિયમ સાઇઝના બાફેલા બટાકા, જેને સારી રીતે મેશ કરી લીધા છે। પછી એક મીડિયમ સાઇઝની ચોપ કરેલી ડુંગળી, 1/4 કપ ચોપ કરેલા લીલા ધાણા, 2 ચોપ કરેલા લીલા મરચાં, 1 ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ, ½ ટીસ્પૂન ચાટ મસાલો, ½ ટીસ્પૂન હળદર, ½ ટીસ્પૂન આમચૂર્ણ પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન જીરું, 1/4 કપ ટોમેટો સોસ, 1/4 કપ લીલા ધાણાની ચટણી, સેન્ડવિચ ફ્રાય કરવા માટે બટર, ચીઝનો એક નાનો ટુકડો અને 1/8 કપ તેલ। સૌથી પહેલા આપણે ગેસ ઉપર કઢાઈ મૂકીશું। તેમાં તેલ ગરમ કરવા માટે નાખીશું। તેલ ગરમ થાય એટલે તેમાં જીરું નાખીશું। પછી તેમાં ચોપ કરેલી ડુંગળી નાખીશું। તેને બરાબર હલાવીને ફ્રાય કરીશું। હવે તેમાં ચોપ કરેલા લીલા મરચાં નાખીશું। તેને પણ થોડી વાર માટે ફ્રાય કરીશું। હવે તેમાં આદુ લસણની પેસ્ટ નાખીશું। તેને પણ હલાવીને ફ્રાય કરીશું। હવે તેમાં હળદર નાખીશું, આમચૂર્ણ પાવડર નાખીશું, ચાટ મસાલો નાખીશું। તેને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે તેમાં મેશ કરેલા બટાકા નાખીશું। તેને સારી રીતે મિક્સ કરી લઈએ। તો આપણે તેને સારી રીતે મિક્સ કરી લીધું છે। હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું। તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું। હવે તેમાં ચોપ કરેલા લીલા ધાણા નાખીશું। તેને પણ મિક્સ કરી લઈએ। હવે તેમાં થોડુંક લાલ મરચું નાખવું હોય તો નાખી શકો છો। તેને પણ આપણે મિક્સ કરી લઈશું। આપણું સ્ટફિંગ તૈયાર છે। તેને નીચે ઉતારી લઈએ। હવે આપણે 2 બ્રેડ લઈશું। એક બ્રેડ ઉપર લીલા ધાણાની ચટણી પાથરીશું। બીજી બ્રેડ ઉપર ટામેટાનું સોસ પાથરીશું। હવે આપણે ગમે તે એક બ્રેડ ઉપર બટાકાનો મસાલો પાથરીશું।
પછી તેના ઉપર થોડુંક ચીઝ છીણીશું. પછી બીજી બ્રેડને આ રીતે તેના ઉપર મૂકી દઈશું. પછી તેને હળવા હાથે પ્રેસ કરી લઈશું. પછી બ્રેડની ગમે તે એક સાઈડ ઉપર બટર ફેલાવીશું. તો આપણી બ્રેડ ફ્રાય કરવા માટે તૈયાર છે. હવે આપણે ગેસ ઉપર તવો મૂકીશું. તેના ઉપર થોડુંક બટર ફેલાવીશું. સેન્ડવિચની જે સાઈડ ઉપર આપણે બટર નથી ફેલાવ્યું તેને પહેલાં મૂકીશું. તો મેં 2 સેન્ડવિચ તૈયાર કર્યા છે. તેને આપણે થોડી વાર માટે ફ્રાય થવા દઈશું. થોડીક વાર પછી તેને પલટી નાખીશું. પછી તેને હળવા હાથે પ્રેસ કરીને ફ્રાય કરીશું. એ જ રીતે આપણે બંને સાઈડને ફેરવીને ફ્રાય કરીશું. તો આપણું સેન્ડવિચ તૈયાર થઈ ગયું છે. તેને બહાર કાઢી લઈએ. એ જ રીતે આપણે બીજા સેન્ડવિચ પણ ફ્રાય કરી લઈશું. તો આપણા સેન્ડવિચ તૈયાર થઈ ગયા છે. હવે તેમાંથી આ રીતે વચ્ચે કટ લગાવીશું અને ટ્રાયેંગલ શેપ આપીશું. તો આપનું સરસ મજાનું સેન્ડવિચ તમે જોઈ શકો છો. આપણે એ જ રીતે બધા જ સેન્ડવિચના ટુકડા કરી લીધા છે. આપણું સરસ મજાનું ટેસ્ટી સેન્ડવિચ સર્વ કરવા માટે તૈયાર છે. આ સેન્ડવિચને ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો. આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો. ધન્યવાદ.